હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં ફાઇબર અને વિટામિનથી ભરપૂર કાચા કેળાનું શાક, જેને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી કે પૂરી કોઈની પણ સાથે ખાઈ શકો છો। કાચા કેળા ખાવામાં પાકેલા કેળા કરતાં પણ વધારે હેલ્ધી હોય છે, કારણ કે એ કોલેસ્ટ્રોલ લેવલ ઓછું કરે છે અને ડાયાબિટીક પેશન્ટ માટે પણ કાચા કેળા ખૂબ જ ફાયદાકારક છે। તો ચલો આજે આપણે આ હેલ્ધી કાચા કેળાનું ગ્રેવીવાળું શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ। તો સૌથી પહેલાં અહીંયા મેં 3 નંગ કાચા કેળા લીધા છે। આ ત્રણેય કેળા ગ્રામમાં જોશો તો 300 ગ્રામ જેટલા થયા છે। તો હવે આપણે આ રીતનો આગળ પાછળનો થોડો ભાગ એનો કટ કરીને પીલરની મદદથી કેળાને છોલી લઈશું। પહેલાં આપણે ત્રણેય કેળાને છોલી લેવાના છે। છોલવા પહેલાં ત્રણેય કેળાને બરાબર ધોઈને મેં કપડાથી લૂછી લીધા હતા। ધોઈને લૂછ્યા પછી જ આ રીતે એને છોલીશું। તો તમે જોઈ શકો છો ત્રણેય કેળાને મેં છોલી લીધા છે। હવે આપણે આ રીતના ગોળ ટુકડામાં એને કટ કરી લઈશું। ના વધારે પતલા કે ના વધારે જાડા, એ રીતે મીડિયમ ટુકડામાં આપણે એને કટ કરવાના છે। તો ત્રણેય કેળા અહીંયા મેં કટ કરી લીધા છે। હવે આપણે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું। એમાં આપણે 1/3 કપ જેટલું એટલે કે 80 ml જેટલું તેલ ગરમ કરવા મૂકીશું, કારણ કે આપણે કેળાને પહેલાં ફ્રાય કરી લેવાના છે। તો તેલ ગરમ થાય એટલે જે કેળા કટ કરીને આપણે રાખ્યા છે એ એમાં એડ કરી દઈએ। અડધી ચમચી આપણે એમાં મીઠું ઉમેરી દઈએ, જેથી કેળા જલ્દી ચડી જાય। આ કેળાને આપણે જે છે શાક બનાવવા સમયે જ કટ કરવાના છે। જો તમે એને પહેલેથી કટ કરીને રાખશો તો એ કાળા પડી જાય છે। તો હવે સતત આ રીતે હલાવતા રહીને આપણે 80% ચડે ત્યાં સુધી કેળાને કૂક કરવાના છે। ટોટલી અત્યારથી એને કૂક નહીં કરીએ, કારણ કે પછીથી ગ્રેવીમાં પણ ચડશે। તો 3 મિનિટ થઈ ગયા પછી આપણા કેળા અહીંયા 80% જેટલા ચડી ગયા છે। તો સેમ પ્લેટમાં આપણે એને બહાર કાઢી લઈએ। કાચા કેળા છે તો થોડા ઘણા આ રીતે કડાઈમાં ચોંટે જ છે, પણ તમારે એનું ટેન્શન નથી લેવાનું, કારણ કે આ જ કડાઈમાં જે તેલ છે એમાં જ આપણે શાક બનાવીશું। તો અત્યારે આ કેળાને આપણે સાઈડ પર મૂકી દઈએ। હવે આપણે સેમ તેલની અંદર અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું। અડધી ચમચી આપણે એમાં વરિયાળી ઉમેરીશું। વરિયાળી ટોટલી ઓપ્શનલ છે। અડધી ચમચી જીરું ઉમેરી દઈશું। 1 ચમચી આપણે એમાં સફેદ તલ ઉમેરીશું। 10 થી 12 આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું। હવે આપણે એમાં 1 નંગ સૂકું લાલ મરચું અને 1 તમાલપત્ર ઉમેરીશું। સાથે જ આપણે 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો તજનો અને 2 લવિંગ ઉમેર્યા છે। 5 ચમચી જેટલી હિંગ ઉમેરી છે। હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરીને અડધી મિનિટ સાંતળી લેવાના છે। અડધી મિનિટ પછી આપણે એમાં આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેમાં મેં 10 કળી લસણની, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 2 લીલા મરચાં લઈને ખાંડીમાં જ વાટી લીધા છે। તો આને પણ આપણે ધીમા તાપે અડધી મિનિટ સાંતળી લઈએ, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય। તો અડધી મિનિટ આદુ, લસણ અને લીલા મરચાંને સાંતળી લીધા પછી હવે આપણે એની અંદર એક મોટી સાઇઝનો ઝીણો સમારેલો કાંદો ઉમેરીશું। ગ્રામમાં 110 ગ્રામનો એક મોટો કાંદો લઈને એને મેં બારીક ચોપ કરી લીધો હતો। તો આ કાંદાને આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી 4 થી 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સાતળવાનો છે। 4 થી 5 મિનિટ પછી આપણા કાંદા સરસ આ રીતે લાઇટ બ્રાઉન થઈ જશે। તો હવે એની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરીશું। ગ્રામમાં જોશો તો 150 ગ્રામ જેટલા 150 ગ્રામ જેટલા ટામેટાની પ્યુરી છે। સ્વાદ મુજબ મેં એમાં અડધી ચમચી મીઠું પણ ઉમેરી દીધું છે, જેથી પ્યુરી જલ્દી ચડી જાય। મીઠું આપણે પહેલાં કેળામાં પણ ઉમેર્યું હતું, એ ભૂલવાનું નથી। તો બરાબર મિક્સ કરીને 4 થી 5 મિનિટ માટે આપણે એને કૂક કરીશું। 4 થી 5 મિનિટ પછી આપણા જે ટામેટાની પ્યુરી છે સરસ ચડી જાય એટલે આપણે એમાં અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને કલર માટે 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું। સાથે જ 1 ચમચી ખાંડ ઉમેરી દઈએ। ખાંડ ચોક્કસથી ઉમેરવી, એનાથી બધા જ સ્વાદ બેલેન્સ થઈ જશે। તો બરાબર મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે આપણે હજી કૂક કરવાના છે। 2 થી 3 મિનિટ મસાલાને કૂક કર્યા પછી મસાલા સરસ ચડી ગયા છે અને તેલ પણ થોડું અલગ થઈ ગયું છે। તો હવે આપણે આ સ્ટેજ પર એમાં 2 ટેબલસ્પૂન ઘરના દૂધની ફ્રેશ મલાઈ ઉમેરી છે। એનાથી ગ્રેવીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે। મલાઈ જૂની કે ખાટી ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। તો મલાઈ ઉમેર્યા પછી 1 મિનિટ એને ફરીથી કૂક કરવાનું છે। અહીંયા મેં મલાઈ ઉમેર્યા પછી 1 મિનિટ એને કૂક કરી લીધું છે। હવે આપણે જે કેળા સાંતળેલા હતા એ આની અંદર બધા જ એડ કરી દઈએ અને શરૂઆતમાં હવે આપણે પાણી ઉમેર્યા વગર જ ઢાંકીને 3 થી 4 મિનિટ માટે આ શાકને ચડવા દેવાનું છે। પહેલાં તેલ મસાલામાં એમને જ ચડવા દઈશું, પછી જ એમાં પાણી ઉમેરીશું। તો હવે એના ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું। 3-4 મિનિટ પછી ઢાંકણ ખોલીને આપણે એને મિક્સ કરી લઈએ।
અને હવે આપણે આ સ્ટેજ ઉપર એની અંદર પાણી ઉમેરવાનું છે. તો અહીંયા હું આમાં 1 કપ જેટલું પાણી ઉમેર્યું છું. 200 ml જેટલું આ પાણી મેં એડ કર્યું છે. ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને 4 થી 5 મિનિટ માટે ગ્રેવીને ચડવા દેવાની છે, જેથી ગ્રેવીમાં પણ કચાશ ના રહે અને કેળા પણ આપણા ટોટલી ચડી જાય. 5 મિનિટ કૂક કર્યા પછી ઢાંકણ ખોલીને આપણે આને મિક્સ કરી લઈશું. વચ્ચે એકાદ વાર ઢાંકણ ખોલીને એને મિક્સ કરી લેવાનું છે, જેથી કંઈ પણ નીચે તળિયામાં ચોંટી ના જાય. તો કેળાને આપણે ચપ્પુથી ચેક કરી લઈએ કે ચડ્યા છે કે નહીં. તો તમે જોઈ જ શકો છો કેળા હવે આપણા ટોટલી ચડી ગયા છે, બિલકુલ પણ કાચા નથી. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એમાં છેલ્લે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. આ આપણું કાચા કેળાનું હેલ્ધી અને ટેસ્ટી ગ્રેવીવાળું શાક બનીને તૈયાર છે. તો એને આપણે સર્વ કરી લઈએ. જો તમારા ઘરે ક્યારેય કોઈ શાક ના હોય તો ફટાફટ તમે 15 થી 20 જ મિનિટમાં આ હેલ્ધી શાક બનાવીને ખાઈ શકો છો. જો પહેલાં ક્યારેય તમે આ શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. બસ ગ્રેવીમાં કચાશ ના રહેવી જોઈએ. ગ્રેવી જો કાચી રહેશે તો શાકનો સ્વાદ બિલકુલ સારો નહીં આવે. તો ગ્રેવીને પરફેક્ટલી કૂક કરવી ખૂબ જરૂરી છે. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.